તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના કલકવા ગામમાં રહેતા જયપ્રકાશભાઈને ત્યાં 10 ફૂટની લંબાઈ તથા 5.8 ઇંચની ઊંચાઈ ધરાવતો 1200 કિલોનો પાડો તેના મહાકાય શરીરના કારણે લોકોમાં ભારે આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. જંગલમાં તોફાન મચાવતો હાથી આપણી આસપાસ આવી જાય તો આપણો જીવ તાળવે ચોંટી જાય અને આપણે એ હાથીથી દૂર ભાગવાની કોશિશ કરીએ છીએ. હાથી જેવું જ કઈ વિકરાળ રૂપ ધરાવતા એક પાડાની રસપ્રદ વાતો પણ જાણવા જેવી છે. તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના કલકવા ગામના પશુપાલક જયપ્રકાશભાઈને ત્યાં એક પાડો છે જેનું વજન આશરે 1200 કિલો જેટલું છે. લંબાઈ 10 ફૂટ અને ઊંચાઈ 5 ફૂટ 8 ઇંચ જેટલી છે. આ 4 વર્ષીય પાડો તેના મહાકાય સ્વરૂપના કારણે સમગ્ર તાપી જિલ્લામાં આકર્ષણનું કેન્દ્ર બનવા પામ્યો છે. તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના કલકવા ગામે રહેતા જયપ્રકાશભાઈ વર્ષોથી ખેતી અને પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા છે, પરંતુ ખેતી કરતા તેઓને પશુપાલનમાં વિશેષ રૂચિ હોવાને લઈ તેમણે પશુપાલનને વ્યવસાય તરીકે અપનાવ્યો છે અને એક ઉચ્ચ ગુણવત્તા ધરાવતો જાફરાબાદી પાડાનો ઉછેર કરે છે અને પાડા થકી તેમની સારી એવી આવક પ્રાપ્ત થઈ છે. માત્ર 4 વર્ષની ઉંમર ધરાવતો આ કદાવર પાડો મહિનામાં 40 થી 45 વખત બીજદાન કરે છે અને તેની ઓલાદ પણ તેના જેવી કદાવર અને ગુણવત્તાવાળી જન્મે છે. તેમજ હાથી જેવું કદાવર રૂપ ધરાવતો આ જાફરાબાદી પાડો સમગ્ર જિલ્લામાં પ્રથમ હશે. બીજદાનની માંગ વધે તે માટે આ પાડાને કેલ્શિયમ અને પ્રોટીન યોગ્ય માત્રામાં પીરસવામાં આવે છે. તાપી જિલ્લામાં કૃત્રિમ રીતે બીજદાન પર પશુપાલકો વધુ નિર્ભર છે, પરંતુ 1200 કિલોનું વજન ધરાવતો આ પાડો જેની લંબાઈ 10 ફૂટ અને ઊંચાઈ 5.8 ઇંચ છે, આવા ઉચ્ચ ગુણવત્તાના જાફરાબાદી પાડા પાસે બીજદાન કરાવવામાં આવે તો તેની ઓલાદ ઉચ્ચ ગુણવત્તાની આવે છે એવું પશુપાલકોનું માનવું છે. આવા ઉચ્ચ કક્ષાના પાડાને ખરીદદારોએ 20 લાખ જેટલી કિંમતે પણ માંગ્યો છે, પરંતુ પરિવારના સદસ્યની જેમ ઉછરેલ આ પાડાના માલિકે તેને વેચવા માટે સ્પષ્ટ ઇનકાર કર્યો હતો. મારું નામ જયપ્રકાશભાઈ મગનભાઈ, હું કલકવા ગામનો રહેવાસી છું. તાલુકો મારો ડોલવણ છે, જિલ્લો તાપી છું. આ પાડો હું ભેંસ લાવ્યો અને 4 વર્ષથી, એટલે પાડાની ઉંમર બી 4 વર્ષ છે ને એનું બીજદાન કરતું થયું અને 1 વર્ષ 1.5 વર્ષ થયું છે ને આને હું મારો એક ઘરનું સદસ્ય એટલે મારો દીકરો તરીકે રાખું છું. એટલે આજુબાજુના ગામના લોકો આવીને 20 લાખમાં માંગે છે પણ મારે આપવો નથી. કેટલું વજન છે એનું? વજન 1060 કિલો છે, ઊંચાઈ એની 5.5 ફૂટ છે ને 10 ફૂટ લંબાઈ છે. આશરે અત્યારે એનું વજન 1200 થી 1300 કિલો પાસે પહોંચ્યું હશે એવું મને લાગે છે. અત્યાર સુધી કેટલી ભેંસો આવી છે? અત્યાર સુધીમાં 300-400 ને રોજે 1-2-3-4 કાં તો મહિનાનું આરાસ મુકતા 40 થી 45 ભેંસ આવે ને એનું ખાલી એનો લોકની સેવા માટે હું ખાલી 500 રૂપિયા જ એનો ચાર્જ લઉં છું. કારણ કે ગામડાના લોકો એના પર પૈસા વધારે હોતા નથી, એટલે ભાઈ કોઈનું સેવાનું કામ થાય એટલા માટે હું આ 500 રાખ્યા છે. હાથી જેવું વિકરાળ સ્વરૂપ ધરાવતો એક પાડો જે ડોલવણ તાલુકાના કલકવા ગામે છે, જયપ્રકાશભાઈ પટેલ એમનો ઉછેર કરી રહ્યા છે એક સંતાનની જેમ. 20 લાખ રૂપિયા જેટલી કિંમતમાં પણ આ પાડાને મંગાઈ ચૂક્યો છે, તેમ છતાં તેઓ આપવા માંગતા નથી. આશરે 250 જેટલી ભેંસો વર્ષ દરમિયાન અહીં આવી જાય છે અને આ પાડો એકદમ આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. ધર્મેશ કંસારા, ઇન ગુજરાત ન્યૂઝ, તાપી.